Hello friends, welcome to online lecture series. I am Prakash Vidya and now the start of question number 17. Orthogonality of eigenfunction. IMP question છે 3 માર્ક માટે તો જોજો. ઓર્થોગોનાલિટી આપણી ઇક્વેશન શું છે કે psi dash into psi or psi into psi adjoint is equal to 0 આપણે સાબિત કરવાના છે. ઓકે, તો આમાં આપણે બંને સાબિત કરશું, નોર્મલાઇઝેશન એન્ડ ઓર્થોગોનાલિટી. તો if inner product of two function vanish, they are said to be orthogonal. કોઈ પણ બે ફંક્શન છે એની આઇનર પ્રોડક્ટ એટલે કે ક્રોસ ગુણાકાર તમે કરો છો તો ક્રોસ ગુણાકાર કે ઇન્ટિગ્રેશનનો ગુણાકાર છે ખંડ સંકલન દ્વારા, એનું શું થવું જોઈએ? 0 આવવું જોઈએ. બંનેના ફંક્શન વેનિશ દૂર થઈ જવા જોઈએ. તો એને શું આપણે કહી શકશું? ઓર્થોગોનલ. સપોઝ ટુ ફંક્શન psi mx and psi nx are orthogonal. Their inner product કે બે ફંક્શન લીધા છે psi mx and psi nx નામના, તો એનું ઓર્થોગોનલ પ્રોડક્ટ શું થશે? તો psi mx into psi nx is equal to integration of psi mx adjoint into psi nx dx is equal to 0. તો અહીં ઓર્થોગોનલ આપણે સાબિત કરવાનું છે આવી રીતે. કોઈ પણ એક ફંક્શનનું એક્ઝોઇન્ટ ગ્રુપ અને કોઈ બીજા ફંક્શનનું એનું નોર્મલ સ્ટેટ. ઓકે, આ બંને સ્ટેટનું તમે આઇનર પ્રોડક્ટ મીન્સ કે ઇન્ટિગ્રેશનમાં ગુણાકાર કરો છો તો શું થવું જોઈએ? 0 થવું જોઈએ. અંશત જેને ગુણાકાર, આઇનર પ્રોડક્ટ મીન્સ કે અંશત ગુણાકાર. નાવ સ્ટેટમેન્ટ, any two normalization wave functions psi mx and psi nx corresponding to two different eigenvalues em and en are orthogonal. તો કોઈ પણ બે ફંક્શન છે psi mx અને psi nx, તો એને લગતીની એનર્જી કેટલી હશે? તો psi mx ફંક્શનની em હશે અને psi nx ફંક્શનની en હશે. રેડી? તો આપણે એ એનર્જીને લઈને આપણે ઓર્થોગોનલ સાબિત કરવાનું છે. તો ઇન્ટિગ્રેશન ઓફ psi mx ઇન્ટુ psi nx adjoint into dx is equal to adjoint of psi mx into psi nx dx is equal to 0. કોઈ પણ એક ફંક્શનનું તમે એનું એક કોમ્પ્લેક્સ ફોર્મ મીન્સ કે એક જોઈન્ટ ફોર્મ તમે લઈ શકો છો અને બીજા ફંક્શનનું નોર્મલ સ્ટેટ લઈ શકો છો. બેની આઇનર પ્રોડક્ટ કરો તો 0 થવું જોઈએ. ઓકે, તો આ તમે જોઈ શકશો છો કે એક ફંક્શનનું એક જોઈન્ટ રૂપ છે અને એક ફંક્શનનું નોર્મલ રૂપ છે. કે જે ફંક્શનનું એક જોઈન્ટ હોય તો એના સિવાયના ફંક્શનનું નોર્મલ સ્ટેટ લેવાનું છે. બીજા ફંક્શનનું જો નોર્મલ સ્ટેટ હોય તો ફર્સ્ટ ફંક્શનનું એક જોઈન્ટ રૂપ લેવાનું છે અને બેનું આઇનર પ્રોડક્ટ શું થવો જોઈએ? 0. ધીસ ઇઝ અ સ્ટેટમેન્ટ ઓફ orthogonality of eigen function. Okay, if integration of adjoint of psi mx into psi nx dx is equal to 1, 0 ક્યારે થશે? કે જ્યારે m અને n ઇઝ નોટ ઇક્વલ ટુ હોય અને 1 કે થશે કે બંને ફંક્શન એક હોય. ઓકે, તો યાદ રાખજો, એક માર્કમાં ઇક્વેશન પૂછાઈ શકે કે આ ઇઝ અ 0 ઇક્વલ ટુ psi adjoint m into psi nx is equal to 0 where m is not equal to n and integration of adjoint of psi mx and into psi nx dx is equal to 1 where m is equal to n. now આપણે પ્રૂફ લેવાનો છે. પ્રૂફ, સપોઝ psi mx and psi nx be any two normalization non-dependent eigenfunction for a bound particle with corresponding eigenvalue em and en. કોઈ પણ બે ફંક્શન એને લગતી એનર્જી કઈ લીધી છે આપણે? en અને em લેવાની છે. ઓકે, now the one dimensional Schrodinger equation for psi m and psi n are. તો કોઈ પણ બે ફંક્શન માટેની એની એનર્જી સાથેના આપણે વન ડાયમેન્શન માટેના ઇક્વેશન લીધા છે, ટાઈમ ઇન્ડિપેન્ડન્ટ ઇક્વેશન. તો ફર્સ્ટ em માટેનું લીધું છે, psi m માટેનું. તો h કટ સ્ક્વેર અપોન 2m ઇન્ટુ ડેલ સ્ક્વેર psi m અપોન dx square plus v psi m is equal to em into psi m. This is equation number 1. now n ફંક્શન માટે લેવાનું છે h કટ સ્ક્વેર અપોન 2m ઇન્ટુ ડેલ સ્ક્વેર psi n અપોન ડેલ x સ્ક્વેર પ્લસ v psi n is equal to en into psi n. આ છે n ફંક્શન માટેનું ઇક્વેશન નંબર 2. now કોઈ પણ એક ફંક્શનનું ગમે એનું એક અથવા બેનું એમનું અથવા એનનું કોઈ પણ કોમ્પ્લેક્સ ફોર્મ આપણે લેવાનું છે. તો અહીંયા આપણે એમ નામના ફંક્શનનું કોમ્પ્લેક્સ ફોર્મ એટલે કે એક્ઝોઇન્ટ રૂપ લીધું છે.
તો h કટ સ્ક્વેર અપોન 2m ઇન્ટુ ડેલ સ્ક્વેર સાઈ એમ એક્સ જોઈન્ટ અપોન ડેલ એક્સ સ્ક્વેર વી સાઈ એમ એક્સ જોઈન્ટ ઇઝ ઇક્વલ ટુ ઈ એમ સાઈ એમ એક્સ જોઈન્ટ. ઓકે, તો આપણે આ ઇક્વેશન ઉપરથી આ ઇક્વેશનનું એક્સ જોઈન્ટ રૂપ લીધું છે બધી. ઓકે, તો નાવ મલ્ટીપ્લાય બાય ઇક્વેશન 2 સાઈ એમ એક્સ જોઈન્ટ એન્ડ ઇક્વેશન 3 બાય સાઈ એન. ઇક્વેશન 2 ને આપણે સાઈ એમ એક્સ જોઈન્ટ વડે ગુણવાના છે અને ઇક્વેશન 3 ને આપણે સાઈ એન વડે ગુણવાના છે, કારણ કે આપણે સરખા કરવા માટે. તો શું થશે? ઇક્વેશન 2 છે એ એચ કટ સ્ક્વેર અપોન 2m સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ ડેલ સ્ક્વેર સાઈ એન અપોન ડી એક્સ સ્ક્વેર પ્લસ વી સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ સાઈ એન ઇઝ ઇક્વલ ટુ ઈ એન ઇન્ટુ સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ સાઈ એન. નાવ મલ્ટીપ્લાય બાય સાઇન. તો આપણે એ જ ઇક્વેશનને માઇનસ વડે ગુણવાના છે બધે. તો ફર્સ્ટ ટર્મ શું થઈ જશે? પ્લસ એચ કટ સ્ક્વેર અપોન 2m સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ ડી સ્ક્વેર સાઈ એન અપોન ડી એક્સ સ્ક્વેર માઇનસ વી સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ સાઈ એન ઇઝ ઇક્વલ ટુ માઇનસ ઈ એન ઇન્ટુ સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ સાઈ એન. આપણે આ ટર્મને માઇનસ સાઇન ગુણ્યા છે અને ઇન્ટુ સાઈ એમ એક્સ જોઈન્ટ વડે ગુણ્યા છે. ઓકે, તો આપણે આ 2 માંથી આપણે 4 નામનું ઇક્વેશન મળ્યું છે. નાવ હવે આપણે ઇક્વેશન નંબર 3 ને આપણે સાઈ એન વડે ગુણવાના છે. તો માઇનસ એચ કટ સ્ક્વેર અપોન 2m ઇન્ટુ સાઈ એન ઇન્ટુ ડી સ્ક્વેર સાઈ એમ એક્સ જોઈન્ટ અપોન ડી એક્સ સ્ક્વેર પ્લસ વી સાઈ એન ઇન્ટુ સાઈ એમ એક્સ જોઈન્ટ ઇઝ ઇક્વલ ટુ ઈ એમ સાઈ એન ઇન્ટુ સાઈ એમ એક્સ જોઈન્ટ. તો આપણે ઇક્વેશન 3 ઉપરથી ઇક્વેશન આપણને 5 મળ્યું છે. તો ફક્ત આપણે ઇક્વેશન 3 ને શેના વડે ગુણ્યા છે? ઇક્વેશન નંબર 5 મળ્યું છે. ઓકે, તો આપણે ઇક્વેશન 3 ને સાઈ એન વડે ગુણ્યા છે, તો ઇક્વેશન આપણને 5 મળ્યું છે. નાવ સબસ્ટેટિંગ ઇક્વેશન 4 એન્ડ 5 બંનેને સરખાવવાના છે. તો શું થશે? લેફ્ટ હેન્ડ સાઈડ ફર્સ્ટ આપણે એચ કટ સ્ક્વેર અપોન 2m છે એ કોમન કાઢી લ્યો બંનેમાંથી, અહીંયાથી અને અહીંયાથી. પ્લસ પોઝિટિવ કાઢો છો તો શું થશે? સાઈ એમ એક્સ જોઈન્ટ ડેલ સ્ક્વેર સાઈ એન અપોન ડી એક્સ સ્ક્વેર માઇનસ સાઈ એન ઇન્ટુ ડી સ્ક્વેર સાઈ એમ એક્સ જોઈન્ટ અપોન ડી એક્સ સ્ક્વેર. રાઇટ હેન્ડ સાઈડ પછી આ માઇનસ ટર્મ છે ને આ પ્લસ ટર્મ છે, તો શું થઈ જશે? કેન્સલ. ઓકે, તો નાવ હવે રાઇટ હેન્ડ સાઈડનો વારો. તો શું થશે? સાઈ એમ એક્સ જોઈન્ટ અને સાઈ એન બંને કોમન નીકળશે, તો ઈ એમ માઇનસ ઈ એન અહીંયા મળી ગયું, ઈ એમ માઇનસ ઈ એન. તો આ રીતે આપણે બંનેનું ચોથા અને પાંચમા ઇક્વેશનમાંથી જે સામાન્ય કાઢ્યું સામાન્ય કાઢ્યું છે, ઉડતા ઉડાડી દીધા છે અને બંને ટર્મને ભેગા કરીને લખ્યા છે. તો ધીસ ઇઝ આ બંને ટર્મનું સાદુરૂપ આ ટર્મ છે. ઓકે, નાવ સાઈ એમ એક્સ જોઈન્ટ ને આપણે 12 કાઢી છે, અહીંયાથી આપણે 12 લઈ લીધા અને આ ટર્મને આખે આખું કઈ બાજુ જવા દીધું છે? આ બંને ટર્મને આપણે અહીંયાથી રાઇટ હેન્ડ સાઈડમાં જવા દીધા છે. ઓકે, તો સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ ડેલ સ્ક્વેર સાઈ એન અપોન ડી એક્સ સ્ક્વેર માઇનસ સાઈ એન ડી સ્ક્વેર સાઈ એમ એક્સ જોઈન્ટ અપોન ડી એક્સ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ શું થાય? 2m ડેનોમીટર હતા તો ઉપર હોઈ જશે 2m અપોન એચ કટ સ્ક્વેર ઈ એમ માઇનસ ઈ એન સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ સાઈ એન. નાવ હવે ડબલ ડેરિવેટિવ છે આ ટર્મમાં. શું છે? ડી સ્ક્વેર અપોન ડી એક્સ સ્ક્વેર હતા, તો એક ડેરિવેટિવ કોમન કાઢી નાખ્યો છે, તો શું મળે છે? એક ડેરિવેટિવ કોમન કાઢી નાખો છો તો આ ડી અપોન ડી એક્સ કોમન કાઢ્યા અને ડેલ સાઈ એન અપોન ડી એક્સ. એ જ રીતે આ ટર્મમાં પણ જ કહેતા ડબલ ડેરિવેટિવ હતા તો એક ડેરિવેટિવ કોમન કાઢ્યા છે અને બીજા ડેરિવેટિવ સાઈ ફંક્શન એ ક્રોસ કનેક્શનમાં રાખ્યા છે. તો સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ ડી અપોન ડી એક્સ ડી સાઈ એન અપોન ડી એક્સ માઇનસ સાઈ એન ડી અપોન ડી એક્સ ડી સાઈ એમ એક્સ જોઈન્ટ અપોન ડી એક્સ ઇઝ ઇક્વલ ટુ 2m અપોન એચ કટ સ્ક્વેર ઈ એમ માઇનસ ઈ એન ઇન્ટુ સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ સાઈ એન. નાવ ડી બાય ડી એક્સ છે, હવે ક્યાં લઈ લીધા છે? 12 લઈ લીધા. બંને ફંક્શન ઉપર ઓપરેટ કરી નાખી, બહાર જવા દીધા, એટલે આ ફંક્શન અને આ ફંક્શન શું થઈ જશે? ઓપરેટ કરશે ડી બાય ડી એક્સ. તો ડી બાય ડી એક્સ સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ ડી સાઈ એન અપોન ડી એક્સ માઇનસ ડી બાય ડી એક્સ સાઈ એન ડી સાઈ એમ એક્સ જોઈન્ટ અપોન ડી એક્સ ઇઝ ઇક્વલ ટુ 2m અપોન એચ કટ સ્ક્વેર ઈ એમ માઇનસ ઈ એન ઇન્ટુ સાઈ એમ એક્સ જોઈન્ટ ઇન્ટુ સાઈ એન. નાવ સાઈ એમ એક્સ જોઈન્ટ ડી અપોન ડી એક્સ ડી સાઈ એન અપોન ડી એક્સ. હવે આપણે આ ટર્મને
માઇનસ છે એટલે અંદર જવા દો આખે આખા ટર્મને, અને પછી ગુણાકાર ડી બાય ડી એક્સ ડબલ ડેરિવેટિવ યુ ઇન્ટુ વી ડબલ ડેરિવેટિવ, બે ફંક્શન એક સાથે ડેરિવેટિવનું સૂત્ર ઇન્ટિગ્રેશન ઓફ યુ ઇન્ટુ વી. હવે જે ઇક્વેશન છે ને એનું આપણે ઇક્વેશનનું એ સાદરૂપ આપવાનું છે, આ સાદરૂપ આપ્યું છે. નાવ psi m adjoint d upon dx d psi n dx પ્લસ હવે શું થશે, ફર્સ્ટ ટર્મ એમનેમ હતું તો અહીંયા સેકન્ડ ટર્મ હવે એમનેમ થશે. આ ફર્સ્ટ ટર્મ એમનેમ હતું, ફર્સ્ટ ટર્મ એમનેમ, સેકન્ડ ટર્મ ડેરિવેટિવ. નાવ સેકન્ડ ટર્મ એમનેમ, ફર્સ્ટ ટર્મ ડેરિવેટિવ. ઓકે, તો અહીં 4 ઇક્વેશન બની ગયા. માઇનસ એટલે આપણે બ્રેકેટમાં લખશું તો ફર્સ્ટ ટર્મ psi ને સેમ અને સેકન્ડ ટર્મ ડેરિવેટિવ ડી બાય ડી એક્સ ડી psi m adjoint upon dx પ્લસ હવે સેકન્ડ ટર્મ એમનેમ ડી psi m adjoint upon dx અને ફર્સ્ટ ટર્મ ડેરિવેટિવ ડી psi n upon dx ઇક્વલ ટુ 2m upon h cut square em minus en psi m adjoint into psi n. નાવ અહીંયા તમે જોશો તો આ બંને ટર્મ સેમ થશે, આ ટર્મ અને આ ટર્મ. પ્લસ ભલે હોય પણ અહીંયા માઇનસ સાઇન છે, આ ગુણાશે માઇનસ પ્લસ માઇનસ, તો પ્લસ અને માઇનસ ટર્મ સાથે આર કેન્સલ થશે, તો વધશે શું, આ ટર્મ વધશે, એક આ ટર્મ અને એક આ ટર્મ. તો એ ટર્મમાં તમે જોઈ શકશો કે psi m adjoint d by dx del psi n upon dx છે અને psi n એમનેમ છે અને d by dx d psi m adjoint upon dx છે. તો બે ટર્મ છે ને વારાફરતી ડેરિવેટિવ છે, તો તમે આમ લખી શકો d by dx psi m adjoint upon d psi n upon dx છે. ઓકે, તો આ રીતે તમે કોઈ પણ ટર્મનું ડેરિવેટિવ એક સાથે લખી શકશો. પછી આમાં તમે જુઓ તો d by dx psi n upon d psi m adjoint upon dx is equal to 2m upon h cut square em minus en psi m adjoint into psi n. Now integration from x is equal to minus infinity to plus infinity. તો બંને બાજુ માઇનસ ઇન્ફિનિટી અને પ્લસ ઇન્ફિનિટી ડેરિવેટિવ કરી નાખો તો શું થશે, માઇનસ ઇન્ફિનિટી ટુ ઇન્ફિનિટી ડી બાય ડી એક્સ psi m adjoint into d psi n upon dx માઇનસ psi n d psi m adjoint upon dx, બંને ટર્મને ભેગા કરી નાખ્યા છે, આ બંને ટર્મને d by dx કોમન જવા દીધા છે અને આખા ટર્મનું ડેરિવેટિવ dx લીધા છે, ઇઝ ઇક્વલ ટુ 2m upon h cut square અને em minus en ઇન્ટિગ્રેશન માઇનસ ઇન્ફિનિટી ટુ પ્લસ ઇન્ફિનિટી psi m adjoint into psi n upon into dx. રેડી, આ કોમન સ્ટેપ હતા, તો આ કોમન છે, જે કોન્સ્ટન્ટ એનર્જી છે 2m કોન્સ્ટન્ટ છે અને h કટ કોન્સ્ટન્ટ છે, આ કોન્સ્ટન્ટ બધું ઇન્ટિગ્રેશનની બહાર કાઢ્યું છે. નાવ ઇન્ટિગ્રેશન ઓફ પેલા d by dx એપ્લાય કરી નાખું યુ વી વાળું સૂત્ર, તો psi m adjoint into d psi n upon dx માઇનસ psi n into d psi m star into dx minus infinity to plus infinity integration is equal to 2m upon h cut square em minus en. અને બાકીનું બધું ઇન્ટિગ્રેશનનું એમને આપણે અહીંયા શું કર્યું છે તમે જોઈ શકશો કે ડી બાય ડી આખા 4 ટર્મ છે, તો અહીંયા ડી બાય ડી એક્સ અને ડી એક્સ હતું, તો ઇન્ટિગ્રેશન પ્લસ ડેરિવેટિવ આપણે અહીંયા રિમૂવ કરી નાખ્યા છે, બાકીનું બધું સેમ એમનેમ રાખ્યું છે. રેડી, અને ઇન્ટિગ્રેશન અપ્લાય કરી દીધા છે અને રાઇટ હેન્ડ સાઇડનું સેમ એમનેમ રાખેલું છે. ફોર વેવ ફંક્શન psi n d psi upon dx અપ્રોચ 0 એઝ x છે માઇનસ ઇન્ફિનિટી ટુ પ્લસ ઇન્ફિનિટીમાં psi એન્ડ સાઈનું ડેરિવેટિવ d psi upon dx આ આપણે શું થઈ જાય, 0 થઈ જાય છે, તો લેફ્ટ હેન્ડ સાઇડ આર વેનિશ, તો આ ઇક્વલ ટુ શું થઈ જાય છે 0, આ ટર્મ આખું 0 થઈ જાય છે. તો નાવ હવે વધ્યું શું છે, રાઇટ હેન્ડ સાઇડનું ટર્મ વધ્યું તો 2m upon h cut square em minus en minus infinity to plus infinity em adjoint into psi m adjoint into psi n dx is equal to 0. આ કોન્સ્ટન્ટ સ્ટેપ છે એટલે આપણે એને કંઈ લેવાની જરૂર છે નહીં. તો નાવ આપણે શું વધ્યું, માઇનસ ઇન્ફિનિટી ટુ પ્લસ ઇન્ફિનિટી psi m adjoint into psi n into dx is equal to 0 where m is not equal to n, which prove the orthogonality condition, and minus infinity to infinity psi m adjoint into psi n dx is equal to 1 where m is equal to n, which prove the normalization equation. તો અહીં આપણે બંને ઇક્વેશનો શોધી લીધા છે, એ આઈએમપી ઇક્વેશન છે. તો આપણે તો આમાં કાંઈ નથી, કોઈ પણ બે ફંક્શન લેવાના છે ટાઈમ ઇન્ડિપેન્ડન્ટ વન ડાયમેન્શન માટે શ્રોડિંજરના એમ અને એન,
કોઈ પણ એક ફંક્શનને આપણે લેવાનું છે એક જોઈન્ટ સ્વરૂપ લેવાનું છે અને એકને નોર્મલ સ્ટેટ રાખવાનું છે. પછી બંનેને ફર્સ્ટને એક જોઈન્ટ કોમ્પ્લેક્સ ફોર્મ ગણવાના છે અને સેકન્ડને જે છે એ સાદું સ્વરૂપ. પછી બંનેમાંથી કોમન કાઢવાના છે અને કોમન કાઢીને ઇન્ટિગ્રેશન અપ્લાય કરવાના છે. તેથી આપણને અહીં મળી જશે ઓર્થોગોનાલિટી કન્ડિશન અને નોર્મલાઇઝેશન કન્ડિશન. તો આ ક્વેશ્ચન આપણો અહીંયા પૂરો થાય છે. સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.